હેલો ફ્રેન્ડ્સ, ક્રિએટિવ ટીચિંગ યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે કરંટ અફેરનો ટોપિક લઈને આવ્યા છીએ, એ પણ હાલમાં જ પતેલી આઈપીએલ 2022ની સંપૂર્ણ માહિતી આ લેક્ચરમાં આપવાનું છું. એટલે કે હાલમાં જે આઈપીએલ 2022 રમાઈ ગઈ છે તેમાં જે પણ એક્ઝામને લગતી માહિતી છે હું આ લેક્ચરમાં કવર કરવાનો છું, એ પણ પ્રશ્નોના આન્સરના સ્વરૂપમાં. એટલે તમને કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે આસાનીથી તે સોલ્વ કરી શકો. તો ચાલો આજનો લેક્ચર ચાલુ કરીએ. એ પહેલા જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી આવનારા આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો આજનો લેક્ચર ચાલુ કરીએ. તો પહેલો જ ક્વેશ્ચન જોઈએ, તો આઈપીએલ 2022માં વિજેતા ટીમ કઈ છે? તો આઈપીએલ 2022ની વિજેતા ટીમ છે એ છે ગુજરાત ટાઇટન્સ. એટલે કે 2022માં ગુજરાત ટાઇટન્સ વિજેતા ટીમ બની છે. અને ગુજરાત ટાઇટન્સ વિજેતા ટીમ બની છે જ્યારે રાજસ્થાન રોયલને હરાવી છે. એટલે કે રાજસ્થાન રોયલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ફાઇનલ હતી અને આ ફાઇનલ મેચમાં રાજસ્થાન રોયલને હરાવી અને ગુજરાત ટાઇટન્સ વિજેતા બન્યું છે. હવે આપણે આગળ વધીએ, તો આગળ જોઈએ તો આઈપીએલ 2022ની ફાઇનલની મેચ કયા સ્ટેડિયમમાં રમાઈ હતી? તો આઈપીએલ 2022ની ફાઇનલની મેચ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાઈ હતી. જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એ અમદાવાદ ખાતે આવેલું છે. અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એ વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે. તો તમે આ બધું જ યાદ રાખજો, કારણ કે એક્ઝામમાં પૂછાઈ શકે તેવું છે. હવે વધીએ તો આઈપીએલ 2022 ને આઈપીએલનું કેટલામું સંસ્કરણ હતું? એટલે કે આઈપીએલ 2022 હતી તે આઈપીએલની કેટલામાં નંબરની હતી? તો તે હતી 15માં નંબરની. એટલે કે આઈપીએલ 2022 એ આઈપીએલનું 15મું સંસ્કરણ હતું. અને આ 15માં સંસ્કરણમાં કઈ કઈ જગ્યાએ મેચ રમાઈ હતી? તો મુંબઈ, પુણે, કોલકાતા અને અમદાવાદમાં રમાઈ હતી. અને અમદાવાદમાં સેમીફાઇનલ અને ફાઇનલ બે જ મેચ હતી. તો આપણે આ માહિતી પણ યાદ રાખવાની થાય. હવે આપણે આગળ વધીએ, તો આગળ જોઈએ તો આઈપીએલ 2022માં ઉપવિજેતા ટીમ કઈ છે? તો આપણે આગળ જોઈ લીધું કે આઈપીએલ 2022માં ઉપવિજેતા ટીમ રાજસ્થાન રોયલ છે. અને આ ફાઇનલમાં ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલ આવ્યા હતા. પછી જોઈએ તો આઈપીએલ 2022માં વિજેતા ટીમને કેટલા રૂપિયા મળ્યા છે? તો આઈપીએલ 2022માં વિજેતા ટીમને 20 કરોડ રૂપિયા મળ્યા છે. અને આઈપીએલ 2022ની વિજેતા ટીમ ગુજરાત ટાઇટન્સ છે. જ્યારે આઈપીએલ 2022માં ઉપવિજેતા ટીમને કેટલા રૂપિયા મળ્યા છે? તો આઈપીએલ 2022ની ઉપવિજેતા ટીમને 12.5 કરોડ રૂપિયા મળ્યા છે. અને આઈપીએલ 2022ની ઉપવિજેતા ટીમ હતી તે હતી રાજસ્થાન રોયલ. આઈપીએલ 2022માં ફાઇનલ મેચમાં મેન ઓફ ધ મેચ કોણ બન્યા છે? તો આઈપીએલ 2022માં મેન ઓફ ધ મેચ તરીકે હાર્દિક પાંડ્યા બન્યા છે. અને હાર્દિક પાંડ્યા જોડે જોડે ડ્રીમ 11 ગેમ ચેન્જર ઓફ ધી મેચ પણ હાર્દિક પાંડ્યા બન્યા છે. જ્યારે મોસ્ટ વેલ્યુએબલ એસેટ્સ ઓફ ધી મેચ પણ હાર્દિક પાંડ્યા બન્યા છે. એટલે કે હાર્દિક પાંડ્યા ફાઇનલ મેચમાં મેન ઓફ ધ મેચ બન્યા, ડ્રીમ 11 ગેમ ચેન્જર ઓફ ધ મેચ બન્યા અને અપસ્ટોક મોસ્ટ વેલ્યુ એસેટ્સ ઓફ ધી મેચ પણ હાર્દિક પાંડ્યા બન્યા છે. હવે જોઈએ તો આઈપીએલ 2022માં ઓરેન્જ કેપ વિજેતા ખેલાડી કોણ છે? તો આઈપીએલ 2022માં ઓરેન્જ કેપ વિજેતા ટીમ ખેલાડી જોશ બટલર છે. જ્યારે જોશ બટલર ઓરેન્જ કેપ વિજેતા બન્યા ત્યારે તેમણે હાઈએસ્ટ રન, એટલે કે આઈપીએલ 2022માં હાઈએસ્ટ રન 863, એટલે કે બધી જ ઇનિંગમાં થઈને 863 રન બનાવ્યા હતા. અને તે આઈપીએલ 2022ના સૌથી વધુ રન બનાવનાર ખેલાડી છે. અને સૌથી વધુ રન બનાવનાર ખેલાડી હોય તેને ઓરેન્જ કેપ મળે છે. જોન બટલર
ઓરેન્જ કેપ વિજેતા બન્યા છે, જ્યારે જોન બટલરે 863 રન કર્યા, એમાં 4 શતક અને 4 અર્ધશતકનો સમાવેશ થાય છે. હવે જોઈએ તો IPL 2022 માં પર્પલ કેપ વિજેતા કોણ બન્યા છે, એટલે કે IPL 2022 માં પર્પલ કેપ જે સૌથી વધુ વિકેટ ઝડપે છે તેને મળે છે, એટલે કે સૌથી વધુ વિકેટ ઝડપનાર ખેલાડી IPL 2022 માં યુઝવેન્દર ચહેલ છે, એટલે કે યુઝવેન્દર ચહેલ એ પર્પલ કેપ વિજેતા છે અને તેમણે IPL 2022 માં 27 વિકેટ ઝડપી હતી. હવે જોઈએ તો IPL 2022 અન એકેડેમી લેટ્સ ક્રેક 6 ઓફ ધી સિટીઝન એવોર્ડ કોને મળ્યો છે, તો IPL અન એકેડેમી લેટ્સ ક્રેક ઇન 6 ઓફ ધી સિટીઝન નો એવોર્ડ જોન બટલર ને મળ્યો છે અને આ એવોર્ડ IPL માં, એટલે કે IPL 2022 માં સૌથી વધુ 6 માનનારને મળે છે અને IPL 2022 માં જોન બટલરે 45 સિક્સ મારી હતી. હવે જોઈએ તો ડ્રીમ 11 ગેમ ચેન્જર ઓફ ધી સિઝન નો એવોર્ડ કોને મળ્યો છે, ડ્રીમ 11 ગેમ ચેન્જર ઓફ ધી સિઝન નો એવોર્ડ કોને મળ્યો છે, તો ડ્રીમ 11 ગેમ ચેન્જર ઓફ ધી સિરીઝ નો એવોર્ડ જોન બટલર ને મળ્યો છે. તો પછી વાત કરીએ તો ટાટા પંચ સુપર સ્ટ્રાઇક ઓફ ધી સિઝન નો એવોર્ડ કોને મળ્યો છે, તો ટાટા પંચ સુપર સ્ટ્રાઇક ઓફ ધી સિઝન નો એવોર્ડ દિનેશ કાર્તિક ને મળ્યો છે. પછી વાત કરીએ તો IPL 2022 માં ઇમર્જિંગ પ્લેયર ઓફ ધી ટુર્નામેન્ટ નો એવોર્ડ કોને મળ્યો છે, તો IPL 2022 માં ઇમર્જિંગ પ્લેયર ઓફ ધી ટુર્નામેન્ટ નો એવોર્ડ ઉમરાન મલ્લિક ને મળ્યો છે. આ બધા જ એવોર્ડ તમારે યાદ રાખવાના થાય છે, કારણ કે તમને આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. હવે જોઈએ તો સ્વીગી ઇન્સ્ટ્રુમેન્ટરી ફ્લેટ્સ ડિલિવરી ઓફ ધી સિઝન નો એવોર્ડ કોને મળ્યો છે, તો આ એવોર્ડ લોકી ફર્ગ્યુસ ને મળ્યો છે. સ્વીગી ઇન્સ્ટ્રુમેન્ટ ફ્લેટ્સ ડિલિવરી નો એવોર્ડ સિઝનમાં સૌથી સ્પીડમાં બોલ નાખનારને મળે છે અને આ એવોર્ડ લોકી ફર્ગ્યુસને મળ્યો છે અને તેને 157.3 કિલોમીટર પ્રતિ અવરની સ્પીડે બોલ નાખ્યો હતો. હવે વાત કરીએ તો IPL 2022 માં પેટીએમ ફેર પ્લેયર એવોર્ડ કઈ ટીમને મળ્યો છે, તો IPL 2022 માં પેટીએમ ફેર પ્લેયર એવોર્ડ ગુજરાત અને રાજસ્થાનની ટીમને મળ્યો છે, એટલે કે ગુજરાત ટાઇટન્સ અને રાજસ્થાન રોયલને પેટીએમ ફેર પ્લે એવોર્ડ મળ્યો છે. પછી જોઈએ તો IPL 2022 માં પરફેક્ટ કેચ ઓફ ધી સિઝનનો એવોર્ડ કોને મળ્યો છે, તો IPL 2022 માં પરફેક્ટ કેચ ઓફ ધી સિઝનનો એવોર્ડ ઇવાન લુઇસને મળ્યો છે, ઇવાન લુઇસને મળ્યો છે. પછી જોઈએ તો IPL 2022 માં એક મેચમાં સૌથી વધુ રન કોને બનાવ્યા હતા, તો IPL 2022 માં એક મેચમાં સૌથી વધુ રન ડિકોકે બનાવ્યા હતા અને તેને એક જ ઇનિંગમાં 140 રન બનાવ્યા હતા. જ્યારે IPL 2022 માં કુલ કેટલી ટીમ રમી હતી, એટલે કે IPL 2022 થયું એમાં કુલ કેટલી ટીમ હતી, તો 10 ટીમોએ ભાગ લીધો હતો. પછી જોઈએ તો IPL 2022 માં નવી બે ટીમ કઈ ઉમેરવામાં આવી હતી, તો IPL 2022 માં નવી બે ટીમ ઉમેરવામાં આવી હતી, તેમાં એક હતી ગુજરાત ટાઇટન્સ અને બીજી હતી લખનૌ સુપર જાયન્ટ. અને ગુજરાત ટાઇટન્સ આ વખત IPL 2022 ની ચેમ્પિયન પણ રહી ચૂકી છે. તો હવે વાત કરીએ તો IPL 2022 ની ટાઇટલ સ્પોન્સરશિપ કંપની કઈ હતી, તો IPL 2022 ની ટાઇટલ સ્પોન્સરશિપ કંપની ટાટા હતી, એટલે કે ટાટા IPL 2022 એવું ટાઇટલ સ્પોન્સર કંપની હતી. આ સાથે જ આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, અન્ય ગ્રુપમાં શેર કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ક્લિક કરી દેજો, જેથી કરીને આવનારા આવા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ વોચિંગ ફોર માય વિડીયો.